नमस्कार दोस्तों, गुजरात गवर्नमेंट जॉब ना यूट्यूब प्लेटफॉर्म पर आप सबनो फरी एक बार एक नवा वीडियो में दिल थी हार्दिक स्वागत करू छू। दोस्तों आज वीडियो में जो भर्ती है विषय तेना विषय बात करीशु। एना पहला तमाम ने रिक्वेस्ट करू छू कि जो तमे सरकारी नौकरियों की तैयारी करो छो तो तेनी साथे साथे घरे बैठा सारी एवी कमाणी पण करी शको छो। तमारे कई ज करवानुं नथी, फक्त मोबाइल नी स्क्रीन पर देखाय छे ते कोर्स करवानुं छे, जेमां तमारे कोड वापरवानो छे साइम 100। वीडियो नी नीचे जे लिंक आपेली छे त्यां तमारे रजिस्ट्रेशन करवानुं छे ने आ कोड वापरवानुं छे। आ कोड वापरतानी साथे हवे आ कोर्स तमे फ्री में करी शकशो अने आ कोर्स कर्या पछी तमने फ्री में सर्टिफिकेट मळशे, जे घणी बधी सरकारी भरतीओमां तमने खूब ज कामे लागशे। तो राह कोनी जुओ छो, लिंक वीडियो नी नीचे अवेलेबल छे, फटाफट क्लिक करो, रजिस्ट्रेशन करो अने तमारा बीजा मित्रों सुधी जरूर थी शेर करो। नमस्कार दोस्तों, स्वागत करू छू फरी एक वार तमाम मित्रों गुजरात गवर्नमेंट जॉब ना यूट्यूब प्लेटफॉर्म पर। आज नी वीडियो में 10 विविध पदों पर नेशनल हेल्थ मिशन अंतर्गत जिल्लो राजकोट, अने दोस्तों आ राजकोट जिल्ला नी अंदर 11 मासना करार थी विविध जाहेरातो आवी छे, जेनी विगतवार माहिती आजना वीडियो में तमारा सुधी पहोंचाड़वानो पूरेपूरो प्रयास करीशु। दोस्तों वीडियो गमे तो एक बार लाइक करजो अने तमारा बीजा मित्रों एमना सुधी शेर करवानो भूलता नहीं। तो जाहेरात क्रमांक प्रमाणे नेशनल हेल्थ मिशन अंतर्गत राजकोट जिल्लानी अंदर 11 मासना करार थी विविध पदों पर भर्तीओनी जाहेरात आवी गई छे। आ जाहेरात प्रमाणे 31 ऑगस्ट थी 6 सप्टेम्बर सुधीमां ऑनलाइन माध्यमथी अरजी करी शकाशे। ऑनलाइन अरजी करवा मांगता तमाम उम्मीदवारों खास ध्यान राखे, ऑफिशियल वेबसाइट छे aarogyasathi.gujarat.gov.in। आ ऑफिशियल वेबसाइट छे, आ वेबसाइट पर तमारे ऑनलाइन माध्यमथी अरजी करवानी रहेशे। दोस्तों हवे विविध पदों पर जे भर्ती आवी छे तो ए पदनुं नाम शुं छे, एनी लायकात शुं छे, कुल जग्याओ केटली छे, प्राथमिक आरोग्य केन्द्र क्युं छे, आ उपरांत दोस्तों वयमर्यादा केटली छे, आ संपूर्ण जानकारी विविध माहिती आजनी वीडियोमां तमारा सुधी पहोंचाड़वानो प्रयास करीशुं। जो कि सौथी पहला आवशे मेडिकल ऑफिसर, लायकात तरीके MBBS क्लियर होवुं जरूरी छे। आ उपरांत कुल टोटल 9 जग्याओ पर वेकेंसी छे। आ पोस्ट माटे 40 सुधीनी वयमर्यादा राखवामां आवी छे, ज्यां तमने 70,000 सुधीनी सैलरी मळवा पात्र छे। तो दोस्तों ए तमारे खास ध्यानमां राखवानुं छे। लायकात तरीके सरकार मान्य कॉलेज युनिवर्सिटीमां MBBSની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ। અન્ય દેશમાંથી મેળવેલ MBBS સમકક્ષ લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઇન્ડિયન કાઉન્સિલ મેડિકલ એક્ટ 1956 મુજબની ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ એક્ઝામિનેશન FMGEની માર્કશીટ અપલોડ કરવાની રહેશે। ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હાલની સ્થિતિએ ચાલુ હોવું જોઈએ, જેમાં નોંધ લખી છે કે 3-12 માર્ક્સના 50% અને MBBSના છેલ્લા વર્ષના માર્ક્સના 50% લેખે મેરિટ મૂકવામાં આવશે। તો દોસ્તો આ છે મેડિકલ ઓફિસર ભરતી બાબત સંપૂર્ણ જાણકારી। એના પછીની વેકેન્સી છે MPSW મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર। આ પોસ્ટ માટે ટોટલ 9 જગ્યાઓ રહેશે UHWC પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર। આ ઉપરાંત 45 સુધીની એજના જે પણ ઉમેદવારો છે અરજી કરી શકશે। 13,000 રૂપિયા સુધીની ફિક્સ સેલેરી 11 માસના કરારથી તમને મળવા પાત્ર રહેશે। ચલો આગળ વાત કરીએ તો આ પોસ્ટ માટે 12 પાસ MPSW એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો ટ્રેનિંગ અથવા કોર્સ કરેલો હોવો જોઈએ। 12 પાસ પછી સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ જો તમે કર્યો હશે તો પણ ચાલશે, અને ત્રીજું છે બેઝિક કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોવું જરૂરી છે। ખાસ નોંધ લખી છે કે 3-12 માર્ક્સના 50% અને MPSW SI ના માર્ક્સના 50% આ બંને લેખે મેરિટ તમારું બનશે। MPSW ની ડિગ્રી ધરાવતા ઉમેદવારોને પ્રથમ પસંદગી કરવામાં આવશે। ત્રીજી વેકેન્સી છે સ્ટાફ નર્સ UHWC માટે 9, NHUM માટે 1, NRC માટે 1, એમ થઈને કુલ ટોટલ 11 વેકેન્સીઓ આવી છે। 45 સુધીની એજના જે પણ ઉમેદવારો છે અરજી કરી શકશે। 13,000 રૂપિયા ફિક્સ સેલેરી મળશે, એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે। દોસ્તો સ્ટાફ નર્સ માટે લાયકાતની વાત કરીએ તો ઉમેદવારો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી BSc નર્સિંગ કરેલું હોવું જોઈએ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયેલું હોવું જોઈએ, ઉમેદવાર ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી
ડિપ્લોમા ઇન જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફ પાસ કરેલું હોવું જોઈએ, તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ અને હાલની સ્થિતિએ ચાલુ પણ હોવું ખૂબ જ જરૂરી છે. તેમજ બેઝિક કોમ્પ્યુટરનો જે ટ્રેનિંગ કોર્સ છે એ પણ પાસ કરેલો હોવો જરૂરી છે. તો દોસ્તો, ધોરણ 12ના માર્ક્સના 50% અને સ્ટાફ નર્સ બીએસસી નર્સિંગ જીએનએમના 50% એ આધારે તમારું માર્કશીટ અથવા તમારું મેરિટ છે તે બનવા પાત્ર રહેશે. ત્રીજી વેકેન્સી સ્ટાફ નર્સ, એના પછી આવશે આયુષ મેડિકલ ઓફિસર પીએચસી. કુલ ટોટલ જગ્યાઓ 3, લાયકાત બેચલર ઓફ હોમિયોપેથિક મેડિસિન એન્ડ સર્જરી BHMS અથવા બેચલર ઓફ આયુર્વેદિક મેડિસિન એન્ડ સર્જરી BAMS. ગુજરાત હોમિયોપેથ આયુર્વેદિક કાઉન્સિલનું રજીસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. 3/12ના 50ના 50% BHMS BAMSના છેલ્લા વર્ષના 50% લેખે મેરિટ બનાવવામાં આવશે. મહત્તમ વયમર્યાદા 40, જ્યારે સેલેરી 25,000 રૂપિયા રાખવામાં આવી છે. RBSK મેડિકલ ઓફિસરની વાત કરીએ તો ટોટલ 3 જગ્યાઓ છે. મહત્તમ વયમર્યાદા 40, જ્યારે સેલેરી 25,000 રૂપિયા મળવા પાત્ર છે. લાયકાત તરીકે BHMS અથવા BAMS હોવું જોઈએ અને અહીંયા પણ મેરિટ ઉપર પ્રમાણે જ બનશે. એમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયર માટે હાલ એક જ જગ્યા જિલ્લા કક્ષાએ છે, જ્યાં 21-40ની એજના તમામ ઉમેદવારો અરજી કરી શકશે. સેલેરી તરીકે માનદ વેતન 600 પ્રતિ વિઝિટ અને 300 પ્રતિ વિઝિટ, પ્રતિ માસ 20 દિવસ ફિલ્ડ વિઝિટ રહેશે. લાયકાત તરીકે માની યુનિવર્સિટીના સ્નાતક અથવા અનુસ્નાતક ઇન સોશિયલ વર્ક, સ્નાતક અથવા અનુસ્નાતક ઇન રૂરલ મેનેજમેન્ટ BRM NRM હોવું જરૂરી છે. ઇમ્યુનાઇઝેશન પલ્સ પોલિયોના ક્ષેત્રમાં કામગીરી મોનિટરિંગ અનુભવ હોવો જોઈએ. આગળ વાત કરીશું દોસ્તો ફાર્માસિસ્ટ. RBSK માટે 5 જગ્યાઓ છે, NUHM માટે 2 જગ્યાઓ છે. કુલ ટોટલ 7 જગ્યાઓ પર ભરતી કરાશે. અહીંયા એજ 40 રાખવામાં આવ્યું છે. તમારો પગાર 13,000થી વધારે રાખવામાં નહીં આવે. કોમ્પ્યુટર જાણકાર તથા અનુભવને વધારે અગ્રતા આપવામાં આવશે. જિલ્લા એકાઉન્ટન્ટની વાત કરીએ તો કુલ ટોટલ 1 જગ્યા છે. માની યુનિવર્સિટીના કોમર્સ સ્નાતક સાથે કોમ્પ્યુટરનું બેઝિક એપ્લિકેશનના ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ હોવો જોઈએ. વયમર્યાદા 40 રહેશે, જેની દરેક લાગતા વળગતા ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. તો દોસ્તો, જિલ્લા એકાઉન્ટન્ટની વાત કરીએ તો 1 જગ્યા છે. માની યુનિવર્સિટીનું કોમર્સ સ્નાતક અને કોમ્પ્યુટરનું બેઝિક એપ્લિકેશનનું ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. એના પછી વેકેન્સી તાલુકા પ્રોગ્રામ આસિસ્ટન્ટ, કુલ ટોટલ 1 જગ્યા કોટડા સાંગણી ખાતે. 40 સુધીની એજના ઉમેદવારો અરજી કરી શકશે, જ્યાં તમને 13,000 રૂપિયા ફિક્સ સેલેરી પણ મળશે. તો માની યુનિવર્સિટીના સ્નાતક સાથે કોમ્પ્યુટરનો બેઝિક એપ્લિકેશનનો ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. કોમ્પ્યુટરમાં MS ઓફિસ, MS વર્ડ પ્રોસેસિંગની સારી જાણકારી હોવી જરૂરી છે. એના પછી દોસ્તો આગળ વાત કરીએ તાલુકા એકાઉન્ટન્ટની. આ પોસ્ટ માટે કુલ 1 જગ્યા છે હાલ લોધિકા. તો અહીંયા એજ લિમિટેશન 40 વર્ષની રાખવામાં આવી છે. 13,000 રૂપિયા સેલેરી સુધી તમને મળવા પાત્ર રહેશે. તો માની યુનિવર્સિટીના કોમર્સ સ્નાતક સાથે આગળ વાત કરીએ દોસ્તો તો કોમ્પ્યુટરનો બેઝિક એપ્લિકેશનનો ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ છે એ તમે કરેલો હોવો ખૂબ જ જરૂરી છે. તો કોમ્પ્યુટરમાં MS ઓફિસ, MS વર્ડ આવડતું હોવું જોઈએ. MS એક્સેલ, MS એક્સેસ એ પણ આવડતું હોવું ખૂબ જ જરૂરી છે. 2-3 વર્ષની કામગીરીનો અનુભવ અને અંગ્રેજીમાં કામ કરવાનો અનુભવ હોવો ખૂબ જ જરૂરી છે. અરજી આરોગ્ય સાથી વેબસાઇટ પર ઓનલાઈન માધ્યમથી કરી શકાશે. અન્ય માધ્યમથી કરેલ અરજીઓ સ્વીકારવામાં નહીં આવે. તો આ છે દોસ્તો વિગતવાર ઇન્ફોર્મેશન. એકવાર વિડીયો લાઈક કરવાનું તો દોસ્તો બનશે, ઘણી મહેનતથી તમારા માટે આ વિડીયો બનાવ્યો છે. ફરીવાર મળીશું એક નવી અપડેટ, નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.